હેલો ફ્રેન્ડ્સ, વધેલા ભાતમાંથી બનાવીએ એકદમ ક્રિસ્પી અને ચીઝી રાઈસ ચીઝ બોલ્સ, જે બહારથી ક્રન્ચી અને અંદરથી એકદમ ચીઝથી ભરપૂર હશે. બાળકોથી લઈને મોટા દરેકને આ નાસ્તો ખૂબ જ ભાવશે. રેસીપી બનાવીએ કેટલીક ટિપ્સ સાથે, જેનાથી ચીઝ બોલ્સ ફૂટશે નહીં, અને સાથે બનાવીએ હેલ્ધી ચીઝ ડીપ માયોનીઝ વગર. તો ચાલો બનાવીએ. 4 થી 5 બ્રેડની બોર્ડરને આ રીતે કટ કરી લઈએ અને એક પેનમાં થોડી કડક થાય ત્યાં સુધી લો ફ્લેમ પર શેકી લઈએ. આ રીતે કડક થઈ જશે અને ઠંડી થાય એટલે મિક્સચરમાં પલ્સ મોડ ઉપર ક્રશ કરી લઈએ તો બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ જશે. વ્હાઈટ બ્રેડમાંથી પણ ડાયરેક્ટ ક્રશ કરીને પણ બ્રેડ ક્રમ્સ બનાવી શકાય. ચીઝ બોલ્સ માટે 1 કપ રાંધેલા ભાત લઈએ, એમાં એક મોટું બટેટું બાફીને છીણીને નાખીએ અને એક મોટો ટુકડો ચીઝનો લીધો છે. અહીં સ્વાદ પ્રમાણે ઓછું વધારે કરી શકાય. એને પણ આપણે ખમણીથી ખમણી લઈએ. એક નાની ચમચી મિક્સ હર્બ્સ એડ કરીએ. 5 થી અડધી ચમચી સ્વાદ પ્રમાણે મરી પાવડર, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, 2 ઝીણા સમારેલા લીલા મરચાં અને ઝીણે સમારેલી કોથમીર એડ કરીએ. સ્વાદ પ્રમાણે મીઠું અને 2 મોટી ચમચી કોર્નફ્લોર એડ કરી સારી રીતે મિક્સ કરી હળવા હાથે મિક્સચરને સારી રીતે બાઇન્ડ કરી અને ડો બનાવી લઈએ. રાંધેલા ભાત થોડા કડક હોય તો પહેલાં મેશ કરી લેવા અને પછી ડો તૈયાર કરવો. હવે સ્લરી તૈયાર કરવા માટે 2 ચમચી કોર્નફ્લોર અને 2 ચમચી મેંદો લઈ થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરી અને થીક સ્લરી બનાવવાની છે. અને ચીઝના આ રીતે નાના નાના પીસ કરી લઈએ. હાથ પર ઓઇલ લગાવી નાના નાના પોર્શન લઈ અને આ રીતે સૌપ્રથમ આપણે પેલા થેપલી બનાવી લઈશું અને અંદર ચીઝ ક્યુબ્સ મૂકી અને બધી બાજુથી કવર કરી અને સારી રીતે ગોળ બોલ્સ બનાવી લઈએ. જો પરફેક્ટ એક જ માપના બનાવવા હોય તો આ રીતે કોઈ પણ એક ચમચાનું માપ લઈ અને ચીઝ વધારે ભાવતું હોય તો 2 ક્યુબ્સ એડ કરી અને બધા બોલ્સ બનાવી લઈએ. આ બોલ્સ સાથે ખૂબ જ ટેસ્ટી લાગે એવી હેલ્ધી ચીઝ ડીપ બનાવવા માટે 10 થી 12 કાજુને નવશેકા પાણીમાં 10 થી 15 મિનિટ પલાળી લીધા છે. 2 ચીઝ ક્યુબ લીધા છે અને 3 ચમચી દહીં એડ કરી 5 થી અડધી ચમચી જેટલું મિક્સ હર્બ્સ એડ કર્યું છે અને સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. થોડું સોલ્ટી ટેસ્ટ આપવા માટે 1 ચપટી જેટલું મીઠું એડ કરી મિક્સ કરી લઈએ તો તૈયાર છે માયોનીઝ વગર બનતું હેલ્ધી ચીઝ ડીપ, જે કોઈ પણ ગિલ્ટ વગર બાળકોને આપી શકાય. હવે તૈયાર કરેલા બોલ્સને એકવાર સ્લરીમાં ડીપ કરી અને પછી આપણે બ્રેડ ક્રમ્સમાં એને રગદોળવાના છે. બ્રેડ ક્રમ્સ સારી રીતે કોટ થઈ જાય પછી ફરીથી આપણે એને સ્લરીમાં એડ કરશું, એટલે કે આ પ્રોસેસ આપણે બીજી વાર રિપીટ કરશું, જેનાથી આપણા ચીઝ બોલ્સ ફાટશે નહીં. અને ફરીથી આપણે બ્રેડ ક્રમ્સમાં રગદોળી લઈએ. જો એવું લાગે કે તળતી વખતે બોલ્સ ફૂટી જાય છે તો 10 થી 15 મિનિટ એને ફ્રીઝમાં સેટ કર્યા પછી એને તળી શકાય અને રગદોળ્યા પછી તરત જ આપણે ગરમ તેલમાં તળી લઈશું. તો તળ્યા પછી તૈયાર છે આપણા ચીઝી રાઈસ ચીઝ બોલ્સ અને સાથે ચીઝી નટ્ટી ટેસ્ટ આપતો હેલ્ધી ચીઝ ડીપ. રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં.